हेलो फ्रेंड्स, मजामा? आई होप सो। આપણે ઓર્ગેનિક કેમિસ્ટ્રી સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અને એની અંદર જીઓસી જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રી, તો આ જે પોર્શન છે આખો તમારું જે ચેપ્ટર છે તો એને ટેક્સ્ટબુકની અંદર બહુ શોર્ટમાં આપેલું છે, પણ કન્સેપ્ટ એમણે બધા જ લીધા છે, પણ એની ડેપ્થ નથી આપેલી. એટલે એવું થશે કે આ આખું ટોપિક વાઇઝ આપણે જ્યારે લેવા જઈશું તો ઇટ ટેક્સ વેરી મચ ટાઈમ, ઘણો સમય લેશે. ફોર એક્ઝામ્પલ આઈયુપીએસસી લઈએ તો હવે આઈયુપીએસસી આપણે એવું થોડુંક એમાં આપ્યું છે એવું લઈ અને અધૂરું નહીં છોડી દઈએ. આપણે આઈયુપીએસસી છેક 12th અને જેડબલઈ નીટ સુધી જે ટાઈપનું આવતું હશે તો એ બધી જ વસ્તુ આપણે લઈ લેશું. એમ આઇસોમેરિઝમ આવશે તો આઇસોમેરિઝમમાં આપણે એવું નહીં કરીએ કે થોડુંક અત્યારે આપી દીધું પછી બાકીનું પછી. એમ આપણે આઇસોમેરિઝમ લેશું જ્યારે કમ્પ્લીટ આઇસોમેરિઝમ છે એ લઈ લેશું. આપણે જ્યારે વાત કરશું ઇલેક્ટ્રોનિક ઇફેક્ટ્સની તો એ ઇલેક્ટ્રોનિક ઇફેક્ટ્સ જે છે એ કઈ રીતે ઇફેક્ટ કરે છે અને સ્ટેબિલિટી વાઇઝ ને એમાં જે ટાઈપના ક્વેશ્ચન્સ પ્રીવિયસ યર્સમાં આવી ગયા હોય તો એ બધી જ મેટર આવી જાય એવી રીતે આપણે લેશું. એટલે તમારે એવું સમજવાનું છે કે આઈયુપીએસસી તો એ એક ચેપ્ટર છે, કારણ કે એટલા લેક્ચર એપ્રોક્સિમેટલી 10 લેક્ચર કે 11 લેક્ચર જે છે એ આઈયુપીએસસીના થશે. આપણે ટ્રાય કરશું કે એનાથી ઓછા થાય એમ, પણ એપ્રોક્સિમેટલી એટલા થશે, એટલે એ એક ચેપ્ટર જેટલું થઈ ગયું. સેમ મેટર જે છે એ આવશે આઇસોમેરિઝમમાં આવશે, એવું જ ઇલેક્ટ્રોનિક્સ ઇફેક્ટમાં થશે. તો આ બધી મેટર્સ, હાઇડ્રોકાર્બન તો અલગ ચેપ્ટર જ છે, પણ હાઇડ્રોકાર્બનની સાથે આપણે રિએક્શન મિકેનિઝમ છે એને એડ કરી દઈશું તો એ પણ ત્યાં દરેકે દરેક. એટલે આપ તમારે એવું સમજવાનું કે આઈયુપીએસસી કમ્પ્લીટ થયું તો કે એક ચેપ્ટર પૂરું થયું એમ સમજવાનું. તો તમને આમ બહુ જ લાંબુ ચાલ્યું જીઓસી એવું નહીં લાગે, કારણ કે જીઓસી છે એ જીઓસી જેટલું સરસ રીતે આવડતું હશે એટલું જ સ્ટ્રોંગલી તમને ઓવરઓલ ઓર્ગેનિક કેમિસ્ટ્રી છે એ આવડશે. અધરવાઇઝ ઓવરઓલ ઓર્ગેનિક કેમિસ્ટ્રી જે છે એમાં પ્રોબ્લેમ આવશે. તમને આઈ વિલ ટ્રાય માય બેસ્ટ કે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ તમને ન આવે. થોડીક મેટર અહીંયા એ પ્રોબ્લેમ ક્રિએટ કરે છે એ એવી છે કે એમાં કન્સેપ્ટ્સ પણ આવે છે, એને યાદ પણ રાખવાના છે અને પછી એનું એપ્લિકેશન કરવાનું છે. અને આ બે વસ્તુ કરો ને ત્યાં પાછો ત્રીજો એક્સેપ્શન વાળો પોઈન્ટ આવીને ઊભો રહે. એટલે કેટલી બધી જગ્યાએ એક્સેપ્શન આવતા હોય એટલે તમારે એ પણ યાદ રાખવું પડશે. એટલે લિટલ બીટ ડિફિકલ્ટ થઈ જાય છે ઓર્ગેનિક કેમિસ્ટ્રી. તો એની કમ્પેરિઝનમાં ફિઝિકલ કેમિસ્ટ્રી કે ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર એવા કોઈ મેજર એક્સેપ્શન્સ નથી આવી જતા. અહીંયા તો તમે જેટલી જેટલી વસ્તુ લર્ન કરશો એ દરેક જગ્યાએ એક્સેપ્શન આવશે. આઈયુપીએસસી છે અને એના પછીથી ઓનવર્ડ્સ બધી જગ્યાએ કંઈક કંઈક એક્સેપ્શન્સ આવ્યા જ કરશે. એટલે તમને પણ સ્વાભાવિકપણે એવું થાય કે આટલું બધું યાદ કેમ રાખશું, પણ રિવિઝન જેટલું વધારે થતું જશે એમ યાદ રહેતું જશે. એટલે તમારે એ એક પોઈન્ટ તમે જોજો કે રિવિઝન છે એ નંબર ઓફ ટાઈમ્સ થાય તો તમારે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એટલે રિવિઝન કરતા રહેવું પડશે, એટલી ટેસ્ટ આપતા રહેવું પડશે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો આપણે સ્ટાર્ટ કરીએ. જનરલ પ્રિન્સિપલ્સ ઓફ ઓર્ગેનિક કેમિસ્ટ્રી એવું તમારું ચેપ્ટર છે. આપણે અહીંયા પહેલાં જનરલ જે ઓર્ગેનિક કેમિસ્ટ્રી છે તો એના જે કમ્પાઉન્ડ્સ હોય તો એ કમ્પાઉન્ડ્સમાં કઈ ટાઈપનું હાઇબ્રિડાઇઝેશન થાય, એની વેલેન્સી શું હોય, આ બધી મેટર જે કાંઈ છે એ આપણે ડિસ્કસ કરીએ. અને ઓલરેડી આપણે વી હેવ લર્ન્ટ હાઇબ્રિડાઇઝેશન, તો એના બેઝ ઉપર આપણે આગળ વધીએ. કાર્બન છે એની ટેટ્રા વેલેન્સી છે એની ડિસ્કશન કરીએ અને પછી ઓનવર્ડ્સ આપણે કામ કરતા જઈએ. ક્લાસિફિકેશન પણ આવશે અને બધી મેટર જે કંઈ છે એ જોતા જઈએ. ફર્સ્ટ ઓફ ઓલ
What is organic compounds? Do you know its definition? I am not talking about hydrocarbon compounds. I am talking about organic compounds. The compounds which contain mainly carbon and hydrogen and sometimes nitrogen, oxygen, halogen, phosphorus, sulfur is known as organic compounds. Is it clear? Compounds which mainly contain carbon and hydrogen, but sometimes it is sometime nitrogen, oxygen, halogen, phosphorus, sulfur. તો એ પણ એમાં એલિમેન્ટ્સ એઝ એન એલિમેન્ટ એ હોય પ્રેઝન્ટ હોય તો આ ટાઈપના જે કમ્પાઉન્ડ છે એ ઓર્ગેનિક કમ્પાઉન્ડ તરીકે નોન છે. રાઈટ. ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ જે છે એની મેઇન કેરેક્ટરિસ્ટિક્સની અંદર જોઈએ તો એક તો કાર્બન જે છે એક તો એની ટેટ્રાવેલેન્સી છે અને કાર્બન છે it has a property like catenation. First of all, tetravalency ની વાત કરીએ. Electronic configuration of carbon. Atomic number 6, 1s2, 2s2, 2px1, 2py1, 2pz, 0. આમ થાય. In order to attain electronic configuration like inert gas, तो inert gas जो electronic configuration જોઈતું હોય તો સૌથી પહેલા તો તમે એ સમજો કે આઉટર મોસ્ટ ઓર્બિટ ની અંદર વેલેન્સ ઇલેક્ટ્રોન ગણો તો વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે એ કેટલા છે 4 ઇલેક્ટ્રોન છે. there are 4 electrons. વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે એ કેટલા છે 4 છે. ઓકે. તો આ 4 ઇલેક્ટ્રોન છે. ધેટ મીન્સ કે જો કાર્બન છે એ કાર્બનને 8 ઇલેક્ટ્રોન ઓક્ટેટ કમ્પ્લીટ કરવું હોય તો આઈધર ઇટ શુડ ગેઇન 4 ઇલેક્ટ્રોન. ધેટ મીન્સ C-4. એન્ડ સેકન્ડ ઓપ્શન ઇઝ if it lost its 4 electron, it lose its 4 electrons to form C+4, and in that position it is having electronic configuration like inert gas. તો એ inert gas જેવું એનું થઈ જશે. બરાબર. તો અહીંયા C-4 or C+4, but wait, C+4, is it possible? It is not possible. Why it is not possible? As you learnt, second ionization enthalpy is always greater than first ionization enthalpy. Means one by one, if you remove electron, ionization enthalpy increases. Any ionization enthalpy જે છે એ increase થતી જશે. That means to remove 4 electron, to remove 4 electron, very very high energy is required, and in that it is not possible because at that time C+4 is highly unstable. That means 4 electron ne remove karwa ke lose karwa, that is very very difficult. That means C+4 is not possible. Same way C-4 is not possible. That means 4 electron gain karwana thaya. And you know very well, if you want to give it second electron, means કે first electron gain કરી લીધો પછી second electron gain કરવો હોય તો એને બહારથી એનર્જી સપ્લાય કરવી પડે છે.
ऑक्सिजन वाळુं एक्जाम्पल छे याद करो O-1 जे छे एमां एनर्जी रिलीज थाय छे पण O-2 वखते बहारथी एनर्जी आपवी पड़े छे that means के -4 माटे तो बहु हाई एनर्जी सप्लाय करवी पड़े and that's why C-4 is not possible. That means now there is only one option and that is sharing of electrons. If this carbon in its excited form it is having 4 unpaired electron, and if these unpaired electrons sharing with another atom's unpaired electron, then it can gain or it can complete its octet, and that's why carbon is having tetravalency. तो कार्बन जे छे एनी शुं थशे टेट्रावेलेंसी थशे बराबर એટલે અહીંયા ટેટ્રાવેલેન્સી જે છે તો ઓક્ટેટ કમ્પ્લીટ કરવું હોય તો એને શું કરવું પડશે 4 ઇલેક્ટ્રોન જે છે એ 4 ઇલેક્ટ્રોનનું શેરિંગ કરવું પડશે મીન્સ કે કોવેલેન્ટ બોન્ડ ફોર્મ કરશે તો કાર્બન જે છે એ કોવેલેન્ટ બોન્ડ ફોર્મ કરશે બરાબર એન્ડ કાર્બન Carbon has tendency to link so many times any other carbon atom and can form different organic compounds. Means ke one carbon can bond with another one carbon, ethane for example, CH3 bond CH3. 3 carbons can form bond with each other, 4 carbon, 5 carbon. So change je number of carbons ni change je possible che, and it is only possible in carbon. And this kind of property is known as catenation. Any atom which is bonding with another same atom and if it is making chain, then this kind of property is known as catenation. तो आ जे property છે એ શું થઈ catenation property થઈ બરાબર હવે હાઇબ્રિડાઇઝેશન ની વાત કરીએ કારણ કે ટેટ્રાવેલેન્સી તો કીધું આપણે હાફ ફિલ્ડ ઓર્બિટલ્સ પણ આ જ ફોર્મમાં તો એ બોન્ડ ફોર્મ નહીં કરે ને બીજા કોઈ એટમ સાથે એ આ પોઝિશનની અંદર એ બોન્ડ ફોર્મ કરતા નથી કોવેલેન્ટ બોન્ડ નહીં ફોર્મ કરે બરાબર તો ત્યાં શું આવશે હવે હાઇબ્રિડાઇઝેશન આવશે બરાબર તો હાઇબ્રિડાઇઝેશન છે એ આપણે જોઈએ ફોર એક્ઝામ્પલ મિથેન મોલેક્યુલ લઈએ અને એનું હાઇબ્રિડાઇઝેશન છે એ જોઈએ કે કઈ રીતે થશે તો ડાયરેક્ટલી તો પોસિબલ નથી એટલે આપણે હાઇબ્રિડાઇઝેશનની વાત કરીએ કે મિથેન છે ઇથેન છે એન્ડ આલ્કેન કમ્પાઉન્ડ્સ તો એમાં sp3 હાઇબ્રિડાઇઝેશન છે એ થશે કાર્બન in its excited state helium core 2s1 2px1 2py1 2pz1 1 2s and 3 2p. So sp3 hybridization, mixing of these orbitals, it forms new 4 orbitals, and these 4 orbitals are sp3 hybridized orbitals, which is having 4 unpaired electrons of carbon, and these orbitals, its geometry, that is tetrahedral. Bond angle of these orbitals, that is 109 degree 28 minute. So these sp3 hybridized orbitals overlapping with 1s orbital of hydrogen
hydrogen 1s, hydrogen 1s, hydrogen 1s, and hydrogen 1s. તો આ જે C bond H, C bond H આમ આવશે, બરાબર છે. તો આ રીતે CH4 મોલેક્યુલ જે છે એ ફોર્મ થાય છે, જેમાં 109 ડિગ્રી 28 મિનિટનો બોન્ડ એંગલ છે. sp3 હાઇબ્રિડાઇઝેશન થશે. ટેટ્રાહેડ્રલ એનું મોલેક્યુલર સ્ટ્રક્ચર અથવા તો એનું જીઓમેટ્રી જે છે તો એ ટેટ્રાહેડ્રલ હશે. સેમ વે ઇથેનમાં આપણને જોવા મળશે કે એની કમ્પાઉન્ડ્સ ઓફ આલ્કેન ગ્રુપ, તો આલ્કેન, મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન, હેક્સેન, હેપ્ટેન. Carbon which is having only sigma bonds, so these kind of carbons having sp3 hybridization in compounds, બરાબર. કમ્પાઉન્ડ્સ ની અંદર આ રીતે આપણને જોવા મળશે. તો hybridized orbitals always form sigma bond and unhybridized orbitals, તો એ અનહાઇબ્રિડાઇઝ્ડ ઓર્બિટલ્સ એમાં ઓવરલેપિંગ થાય તો પાઈ બોન્ડ ફોર્મ થાય. નાઉ લેટ અસ સી ઇથિન મોલેક્યુલ. આ આપણે ઓલરેડી કેમિકલ બોન્ડિંગની અંદર લર્ન કરી ગયા છીએ, બરાબર. એટલે અહીંયા ઇથિન જે છે, ઇથિન that is CH2 double bond CH2, તો ઇથિન છે. એમાં હિલિયમ કોર, તો બંને કાર્બનમાં sp2 હાઇબ્રિડાઇઝેશન થશે. તો sp2 હાઇબ્રિડાઇઝેશન જે છે that means 1 2s and 2p orbitals mixing with each other and formed new 3 sp2 hybridized orbitals, and 1 unhybridized orbitals is there, and that is 2pz. So આ રીતે, બરાબર. તો આમાં sp2 હાઇબ્રિડાઇઝેશન જે છે એ sp2 હાઇબ્રિડાઇઝેશન થશે. હવે ઇથિનમાં બે કાર્બન છે. there are 2 carbons in ethene, so in both the carbon sp2 hybridization is there, so helium core. Now in both the carbon spin of the electrons is opposite, so 2pz and 2pz. So 1 sp2 from the both the carbon, sp2 hybridized orbitals overlapping with each other and form sigma bond between 2 carbons. So C, single bond C, sigma bond with the help of 2 sp2 hybridized orbitals. Remaining 2 sp2 hybridized orbitals of each carbon is overlapping with 1s orbital of hydrogen and form C bond H, C bond H. 1 unhybridized orbitals of both the carbon overlapping with each other and form pi bond. So there are 3 sigma bonds and 1 pi bond for each carbon. Clear છે? તો ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ માટે આપણે એવું કહી શકીએ કે if there is 3 sigma and 1 pi bond, then hybridization is sp2. 3 sigma and 1 pi bond, sp2.
टू हाइब्रिडाइजेशन। क्लियर है? sp हाइब्रिडाइजेशन है ए पण जोई लईए। અને ઇથિન મોલેક્યુલ જે છે ઇથિન આલ્કિન વાળું તો એ ટ્રાયગોનલ પ્લેનર સ્ટ્રક્ચર ફોર્મ કરે છે। એનો બોન્ડ એંગલ 120 ડિગ્રી છે અને બોન્ડ લેન્થ જો જોઈએ તો C સિંગલ બોન્ડ C હોય તો 154 pm હોય, તો C ડબલ બોન્ડ C હોય તો 134 pm હોય। બરાબર? એટલે એઝ નંબર ઓફ બોન્ડ્સ ઇન્ક્રીઝિસ બોન્ડ લેન્થ decreases. For ethyne, CH triple bond CH, so sp hybridization is there, and that's why one 2s and one 2p orbital mixing with each other and formed two new sp hybridized orbitals which is having same shape and same energy, and two unhybridized orbitals are there, 2py and 2pz in each carbon. One sp hybridized orbitals of each carbon overlapping with each other and form C single bond C sigma bond. Another sp hybridized orbitals. Now these sp hybridized orbitals, there are only two sp hybridized orbitals for each carbon, and that's why it is having 180 degree bond angle, means के linear shape में आवशे। तो C ट्रिपल बॉन्ड C alkyne वाला जे compounds છે એમાં આ જે કાર્બન કાર્બન હોય એની સાથે બીજા કોઈ પણ એટમ ને ત્યાં બોન્ડ ફોર્મ કરવો હોય તો એ લિનિયર શેપ માં જ આવવું પડે। બરાબર? तो अहीं आगळ आ रीते आवशे, तो अहीं शुं आवशे C बॉन्ड H C बॉन्ड H, तो आ पण सिग्मा, अहीं सिग्मा। Remaining two unhybridized orbitals overlapping with each other and formed two new pi bonds. So there is a pi bond. So when two sigma and two pi bonds for each carbon or one carbon, then hybridization is sp. And if sp hybridization is there, then bond angle is, what is about bond angle? That is 180 degree. Shape of the molecule linear, right? And hybridization, that is sp hybridization. So in alkyne compounds, carbon which is having C triple bond C or 2 sigma and 2 pi bond, then that carbon is having sp hybridization. Is it clear? तो alkyne compounds कोई पण होय पण जेमा at least one C triple bond C is there, then those kind of compounds are known as alkyne compounds. And for C triple bond C, that carbon only, then that carbon is having sp hybridization. And for sp hybridization, there should be 2 sigma and 2 pi bonds. Okay, for sigma bonds, sigma bond is formed by the end-to-end overlapping of bonding orbitals along with the internuclear axis. तो internuclear axis ऊपर end-to-end overlapping थाय तो sigma bond form थाय। pi bond जे छे तो ये side-wise overlapping थाय तो pi bond form थाय छे। અને pi bond જે form થતું હોય તો એ જે unhybridized orbitals હશે એનું side-wise overlapping થી pi bond form થાય છે। Okay, let's do some questions for sp, sp2 and sp3 hybridization or related with the hybridization.
select the molecule which has only one pi bond. તો only one molecule ની અંદર only one pi bond હોય એવો આપણે સિલેક્ટ કરવાનો છે મોલેક્યુલ. તો મોલેક્યુલની અંદર CH triple bond CH, it is very clear there are two pi bonds. Okay, CH2 double bond CH bond CHO. Now you must know the structure of CHO. આમ તો અત્યારે તમને નહીં ખબર હોય, હું સ્ટ્રક્ચર છે લખી આપું છું, પણ આપણે ફંક્શનલ ગ્રુપ્સ જે લર્ન કરવાના છે ત્યાં હું તમને એના સ્ટ્રક્ચર જે છે એ સાથે કરાવીશ, એટલે તમને એની અંદર આઈડિયા આવી જશે. પણ CHO it is like this. CHO, C bond H, C double bond O bond આમ હોય. That means C double bond O 1 sigma 1 pi. So in overall molecule there are 2 pi bonds. CH3 CH double bond CH bond C double OH, that means C double bond O bond OH. Again one pi bond is here and one is here, total 2 pi bonds, and only one pi bond is CH3 CH double bond CH2, only one pi bond. So this is the question from Jammu and Kashmir CET, common entrance test. The hybridization of carbon atoms in C single bond C bond of CH triple bond C bond CH double bond CH2. CH triple bond C bond CH double bond CH2. So you have to you are asked for hybridization of these two carbons. Hybridization. C single bond C. It's okay that this both the carbons between these two carbons there is a single bond, but let us see for this carbon. This carbon is having 1 sigma and 2 pi bonds here. In any carbon which is having 2 sigma and 2 pi bond, that means yes, that is sp hybridization. Okay, now what about this carbon? Sigma and C bond H. C bond H is always sigma, that means 3 sigma and 1 pi. So 3 sigma and 1 pi bond, that means sp2. So order of the hybridization is sp2. Okay, there is no need of order. So sp and sp2 એમ એનો order hybridization જે છે એ આવશે, બરાબર. So this is also question from Jammu and Kashmir CET. Okay, this kind of question, another is only sp and sp2 hybrid orbitals are involved in the formation of. मीन्स के एवो मॉलिक्यूल फाइंड आउट करवानो छे के जेमा हाइब्रिडाइजेशन छे, that is only sp and sp2. तो CH3 बॉन्ड CH डबल बॉन्ड CH2 आम जे आव्યું CH3 बॉन्ड CH डबल बॉन्ड CH2, that means કે અહીંયા sp2 हाइब्रिडाइजेशन થયું, but what about this carbon, that is sp3. तो જ્યાં જ્યાં CH3 પછી સિંગલ બોન્ડ આવ્યું or CH3 આવ્યું, that means કે sp3 હાઇબ્રિડાઇઝેશન છે, તો એનું તો કામ જ નથી. મીન્સ કે A, B and C ઓપ્શન જે છે એ તો રિમૂવ કરી દેવાના રહ્યા. Then you have only one choice, that is CH2 double bond C double bond CH2. Okay, for this carbon 3 sigma and 1 pi, and for this carbon same thing, 3 sigma and 1 pi. That means hybridization is sp2. Here it is also sp2. But what about this carbon?
This carbon is having 2 sigma and 2 pi bond. 2 sigma and 2 pi bond. That means hybridization is sp. So you got the answer. sp and sp2 hybridization is available in this compound only. Allene CH2 double bond C double bond CH2. Clear, sir? And the ratio number of sigma and pi bonds in one butene, but 1 in 3 ion. It should be like, it should be but 1 in 3 ion. But 1 in 3 ion. That means there are 4 carbons. But 1 in double bond is there. 3 ion, 1, 2, 3. Triple bond. Now put the remaining valency as hydrogen. હાઇડ્રોજન થી વેલેન્સી છે એ કમ્પ્લીટ કરવાની. તો અહીંયા આગળ કાર્બન છે એના 3 બોન્ડ્સ હતા તો 1 હાઇડ્રોજન, અહીંયા કાર્બનના 4 બોન્ડ કમ્પ્લીટ થઈ જાય છે તો હાઇડ્રોજન ન આવે. આ જે કાર્બન છે તો એના 2 બોન્ડ્સ છે તો 2 બોન્ડ્સ રિમેનિંગ એટલે CH2 આવે. અહીંયા 3 બોન્ડ્સ કમ્પ્લીટ થઈ ગયા તો 1 હાઇડ્રોજન આવે. Okay, now you are asking for ratio number of sigma and pi bonds. Then find out, first of all, find out how many sigma bonds and pi bonds are there. You can see that total 3 pi bonds, pi, pi and pi. So total 3 pi bonds. And what about sigma bonds? C bond H, 1, 2, 3, 4, 5, 6 and 7. So there are 7 sigma bonds. 7 sigma bonds. That means ratio is 7 by 3. बराबर है, सिग्मा अपॉन पाई. क्लियर है? सिंपल ज क्वेश्चन है. तमने मूળ તો સિગ્મા ને પાઈ બોન્ડ છે એ નંબર ઓફ સિગ્મા એન્ડ પાઈ બોન્ડ્સ છે એ ફાઇન્ડ આઉટ કરવાનું છે, પણ ડાયરેક્ટલી એવું પૂછવાની બદલે આવો રેશિયો છે એ પૂછ્યો છે, બીજું કાંઈ નથી. ઓકે, તો મોસ્ટલી જે ક્વેશ્ચન બહુ જૂના જે 2011, 12 ને એ ટાઈપના ઇયર્સની અંદર આવા હાઇબ્રિડાઇઝેશન છે એ ફાઇન્ડ આઉટ કરવાનો ક્વેશ્ચન છે એ આવતા. હવે તો લગભગ બહુ ઓછી શક્યતા છે કે આ ટાઈપના ક્વેશ્ચન આવે, પણ આવે તો સારું. ઓકે, કન્સિડરિંગ ધ સ્ટેટ ઓફ હાઇબ્રિડાઇઝેશન ઓફ કાર્બન એટમ્સ, ફાઇન્ડ આઉટ ધ મોલેક્યુલ એમોંગ ધ ફોલોઈંગ વિચ ઇઝ લિનિયર. હવે જુઓ, લિનિયર sp હાઇબ્રિડાઇઝેશન હોય તો લિનિયર મોલેક્યુલ હોય. મોસ્ટલી શું આવવું જોઈએ? sp હાઇબ્રિડાઇઝેશન. પછી ઓવરઓલ મોલેક્યુલ છે એને જો તમારે લિનિયર શેપમાં જોઈતો હોય, ધેટ મીન્સ કે C ટ્રિપલ બોન્ડ C એ સેન્ટરમાં આવે તો થાય. કારણ શું? તો કે જો આ બંને કાર્બન છે એ કાર્બન કાર્બન વચ્ચે જે સિગ્મા બોન્ડ ફોર્મ થાય તો એ આમ હોય, sp sp. અહીંયા આ સાઈડમાં આમ આવશે ને આ સાઈડમાં આમ આવશે, કારણ કે એની ઓર્બિટલ્સ જે કયા શેપમાં આવશે? 180 ડિગ્રી, એટલે લિનિયર શેપમાં આવશે. તો હવે અહીંયાથી આ બાજુનો જે કાર્બન છે એને આની સાથે બોન્ડ ફોર્મ કરવો હોય તો ઇટ શુડ બી લાઈક ધીસ, અને અહીંયા આગળથી કોઈ કાર્બન છે એને આમ કરવું હોય તો કેવા થઈ ગયા? લિનિયર થઈ ગયા. એટલે C ટ્રિપલ બોન્ડ C સેન્ટરમાં હોય અને એની સાથે કોઈ પણ કાર્બન આવતો હશે અથવા કોઈ પણ એટમ આવતો હોય તો એ લિનિયર શેપમાં જ એરેન્જ થાય. પછી આની સાથે પાછા બીજા હોઈ શકે. આ sp3 કાર્બન છે તો એ sp3 હાઇબ્રિડાઇઝેશન પ્રમાણે ટેટ્રાહેડ્રલ હોય તો 4 હાઇડ્રોજન એ પ્રમાણે એરેન્જ થશે. પણ આ જે કાર્બન છે કે આ જે કાર્બન છે એને તો કયા શેપમાં આવવું પડે? linear શેપમાં જવું પડે. So all these 4 carbons must have to be linear. બરાબર? તો સેન્ટરમાં C ટ્રિપલ બોન્ડ C હોય એવું જે હશે એ શું થશે? એ એનું ફાઇનલ આન્સર થશે. લિનિયર શેપમાં તો જ આવશે. બરાબર? હવે આની પછી બીજો કોઈ હોય ને તો then it is not necessary that
that is also in linear shape. C ટ્રિપલ બોન્ડ C વાળા બંને કાર્બન છે ને એ કાર્બન સાથે ડાયરેક્ટલી જે પણ એટેચ્ડ એટમ છે ને એ લિનિયર જ હોય. બરાબર છે, લિનિયર જ થવું પડે. તો રિમેનિંગ જે છે એમાં તમે પછી સમજો કે sp2 હાઇબ્રિડાઇઝેશન જેમાં આવતું હોય તો એ ટ્રાઇગોનલ પ્લેનર સ્ટ્રક્ચર હોય. sp3 હાઇબ્રિડાઇઝેશન હોય તો એમાં ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર હોય. 109 ડિગ્રી 28 મિનિટ બોન્ડ એંગલ હોય કે sp2 હાઇબ્રિડાઇઝેશન હોય તો 120 ડિગ્રી બોન્ડ એંગલ હોય. આમાં આ જે આવે અથવા તો આ આવે એ બોન્ડ એંગલ તો કેટલો આવે? 180 જ આવે. બરાબર? એટલે હા, પછી અહીંયા આગળ મેં તમને કહ્યું એમ કે હવે અહીંયા કોઈ કાર્બન આવશે અને એ સપોઝ કે sp3 કે sp2 હશે, then it is not necessary that it is also linear. ના, C ટ્રિપલ બોન્ડ C સાથે ડાયરેક્ટલી એટેચ્ડ જે પણ એટમ હશે એ જ લિનિયર શેપમાં આવશે. બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ઓકે, તો આ ક્વેશ્ચન્સ હતા આપણા કેટલાક હાઇબ્રિડાઇઝેશન અને એના શેપના રિગાર્ડિંગ. હવે આપણે જરા વાત કરીએ બોન્ડ લેન્થની. બોન્ડ લેન્થ ઓર્ડર છે, બરાબર. પછી બોન્ડ સ્ટ્રેન્થ ઓર્ડર છે. હાઇબ્રિડાઇઝેશનની વાત કરીએ અને એના એસ કેરેક્ટર, હાઇબ્રિડાઇઝેશન પરથી એસ કેરેક્ટર જે છે એ એસ કેરેક્ટરની વાત કરીએ આપણે. બોન્ડ લેન્થ ઓર્ડર. બોન્ડ લેન્થ ઓર્ડર શું કહે છે? બોન્ડ લેન્થ ઓર્ડરમાં C સિંગલ બોન્ડ C છે તો બંને કાર્બન છે, C સિંગલ બોન્ડ C sp3 કાર્બન હોય તો સિંગલ બોન્ડ C સિંગલ બોન્ડ C આમ નામે આપણને ખબર છે કે C સિંગલ બોન્ડ C હોય તો એની બોન્ડ લેન્થ હાયર હોય as compared to C double bond C, and it is having higher bond length as compared to C triple bond C. અને આમાં હાઇબ્રિડાઇઝેશનને આપણે આ રીતે આમ પણ શો કરી શકીએ. સો ઇટ ઇઝ વેરી ક્લિયર. એમાં કાંઈ આપણને બહુ ડાઉટ નથી ક્યાંય કોઈ જગ્યાએ કે જેમ જેમ નંબર ઓફ બોન્ડ્સ ઇન્ક્રીઝ થતા જશે એમ બોન્ડ લેન્થ ડિક્રીઝ થાય. એટલે સિંગલ બોન્ડની બોન્ડ લેન્થ હાયર C ડબલ બોન્ડ C કરતા, C ડબલ બોન્ડ C ની બોન્ડ લેન્થ હાયર C ટ્રિપલ બોન્ડ C કરતા. ફેર ક્યાં પડે જે સમજવા જેવું છે એ તો કે C બોન્ડ H હોય. હવે C બોન્ડ H તો ઓલવેઝ સિંગલ બોન્ડ જ હશે. C બોન્ડ H કેવો હશે? સિંગલ બોન્ડ હશે. તો આ જે કાર્બન છે એ કયો કાર્બન થયો? sp3 કાર્બન. પછી અહીંયા હું C બોન્ડ H લઉં પણ આ કાર્બન કયો લઉં? sp2. અને અહીંયા C બોન્ડ H લઉં અને આ જે કાર્બન છે એ sp કાર્બન હોય અને મને એમ કે આ C બોન્ડ H જે છે એ બધાની બોન્ડ લેન્થ ઇક્વલ હશે કે ડિફરન્ટ હશે? અને ડિફરન્ટ હશે તો એનો ઓર્ડર શું આવશે? ધેન ઓર્ડર ઇઝ C બોન્ડ H sp3 કાર્બન વાળો C બોન્ડ H હોય એની બોન્ડ લેન્થ it is higher than sp2 carbon and it is higher than sp carbon. So this is the order. આવું કેમ થાય? તો બોન્ડ લેન્થ is inversely proportional to s character. Number 1. As s character increases, bond length decreases. તો એસ કેરેક્ટર જેમ ઇન્ક્રીઝ થતું જશે એમ એની ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇન્ક્રીઝ થાય. ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇન્ક્રીઝ થશે તો બોન્ડ લેન્થ ડિક્રીઝ થશે. તો એટલા માટે શું થયું અહીંયા કે અહીંયા sp hybridization, that means s character is 50%. sp2 hybridization, s character is 33.33%. sp3 hybridization, s character is 25%. So as S character increases, bond length decreases. બરાબર? તો આ એક વાત છે, આ રીતે આવશે. બરાબર? ઓકે. આના ઉપરથી બહુ એક સરસ મજાનું
સી સિંગલ બોન્ડ સી જ હોય. ઓકે, આ સી બોન્ડ એચ જે છે એનું એક એક્ઝામ્પલ જોઈ લઈએ એટલે થોડું માઇન્ડમાં એની ક્લેરિટી આવી જાય કે સપોઝ કે CH3 બોન્ડ CH3 છે તો આ સી બોન્ડ એચ થયો, CH2 ડબલ બોન્ડ CH2 તો આ પણ સી બોન્ડ એચ છે, અને CH ટ્રિપલ બોન્ડ CH તો આ પણ સી બોન્ડ એચ છે. તો બધા સી બોન્ડ એચ જ છે. તો હવે આમાં બોન્ડ લેન્થની કમ્પેરિઝન થોડી કરવાની હોય. હા, વેઇટ થોભો, રાહ જુઓ. શું કહે છે? તો કે આ જે સી બોન્ડ એચ છે એનો કાર્બન છે એની પાસે હાઇબ્રિડાઇઝેશન કયું છે? sp3. અહીંયા જે સી બોન્ડ એચ છે એ કાર્બનનું હાઇબ્રિડાઇઝેશન કયું છે? sp2 છે. એન્ડ ધીસ ઇઝ sp. ક્લિયર થાય છે? એટલે આ જે કાર્બનનું હાઇબ્રિડાઇઝેશન આવે છે આ sp3 છે, આ sp2 છે, sp છે. સો s કેરેક્ટર ઇન્ક્રીઝ થતું જાય છે. ધેટ મીન્સ કે બોન્ડ લેન્થ ડિક્રીઝ થાય. હવે બોન્ડ લેન્થ જે છે એની વાત આવતી હોય તો એની જોડે જોડે બોન્ડ સ્ટ્રેન્થનો ઓર્ડર પણ આવી જાય. બોન્ડ સ્ટ્રેન્થનો ઓર્ડર, તો બોન્ડ સ્ટ્રેન્થમાં આ તો બહુ ક્લિયર છે. બોન્ડ સ્ટ્રેન્થ ઓર્ડર તો અહીંયા તો બહુ ક્લિયર છે. શું કામ? તો કે નંબર ઓફ બોન્ડ્સ જે છે એ ઇન્ક્રીઝ થતા જાય. તો જેમ બોન્ડ નંબર ઓફ બોન્ડ્સ ઇન્ક્રીઝ થાય એમ બોન્ડ સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ થઈ જાય. એટલે સી ટ્રિપલ બોન્ડ સી હશે તો એની બોન્ડ સ્ટ્રેન્થ જે છે એ હાઈએસ્ટ હશે. બટ સિમિલર વે સી બોન્ડ એચ માટે તો તમે જુઓ બોન્ડ લેન્થ અને બોન્ડ સ્ટ્રેન્થ it is also inversely proportional. As bond length decreases, bond strength increases. કારણ કે બે એટમ બોન્ડ લેન્થ ડિક્રીઝ ક્યારે થઈ હોય? બંને એટમ વચ્ચે એટ્રેક્શન, ફોર્સ ઓફ એટ્રેક્શન કેવું હોય? હાયર હોય. તો નજીક આવે તો બોન્ડ લેન્થ ડિક્રીઝ થાય. બરાબર? દેટ મીન્સ કે એ બોન્ડને બ્રેક કરવા માટે હાયર એનર્જી છે એ રિક્વાયર્ડ હોય. તો અહીંયા આગળ જો ઓર્ડરની વાત કરીએ આપણે કયા બોન્ડ સ્ટ્રેન્થના તો શું થઈ જાય? આમ થઈ જાય સી બોન્ડ એચ નું બોન્ડ સ્ટ્રેન્થનો ઓર્ડર. બરાબર? sp કાર્બન વાળો હશે સી બોન્ડ એચ છે એ સ્ટ્રોંગર હશે sp2 વાળા કરતા, અને sp2 વાળો સી બોન્ડ એચ છે એ સ્ટ્રોંગ હશે સી બોન્ડ એચ sp3 કાર્બન વાળો હશે એના કરતા. બરાબર? ઓકે, એક સરસ મજાનું એક્ઝામ્પલ જોઈ લઈએ. હાઇબ્રિડાઇઝેશન, અને અહીંયા આગળ આપણે જે વાત કરવાની છે બોન્ડ લેન્થ જે છે, બરાબર, તો એ બોન્ડ લેન્થ સી સિંગલ બોન્ડ સી ની જ વાત કરવાની છે. પણ બધા સી સિંગલ બોન્ડ સી છે દે આર ડિફરન્ટ કાઇન્ડ ઓફ સી સિંગલ બોન્ડ સી. લેટ્સ સી. તો અહીંયા આગળ સી સિંગલ બોન્ડ સી આ રીતે છે. નેક્સ્ટ ઇઝ સી સિંગલ બોન્ડ સી ડબલ બોન્ડ સી. બરાબર? પછી સી ડબલ બોન્ડ સી ટ્રિપલ બોન્ડ સી એન્ડ સી triple bond C triple bond C. We are talking about these two carbons. બરાબર? આ સેન્ટરમાં જે કાર્બન છે એની જ આપણે વાત કરવી છે. અને શેના વિશે? તો કે એના બોન્ડ લેન્થ વિશે. તો આ જે બોન્ડ લેન્થ વિશે વાત કરવી હોય અને બધા જ સી સિંગલ બોન્ડ સી આવતા હોય ત્યારે આપણે એ ચેક કરી લેવાનું કે એનું હાઇબ્રિડાઇઝેશન કયું છે, એના ઉપરથી એનું એસ કેરેક્ટર છે એ જોઈ લેવાનું. તો અહીંયા આગળ આ બંને કાર્બન કેવા થાય? sp3 કાર્બન થાય. બરાબર? બધા સી સિંગલ બોન્ડ સી છે. તો અહીંયા આગળ શું થાય? એક ડબલ બોન્ડ, દેટ મીન્સ sp2 કાર્બન, અને આ
sp3 અહીંયા આગળ શું થાય તો કે sp2 એન્ડ sp2 અહીંયા શું થશે sp એન્ડ sp3 અહીંયા શું થશે તો કે sp અને sp2 આમ થાય તો અહીંયા આગળ જે છે એ sp અને sp થશે sp3 hybridization that means s character is 25%. sp2 hybridization that means 33.33% અને sp hybridization હોય તો 50% થાય બરાબર એટલે અહીંયા આગળ આ હાઇબ્રિડાઇઝેશન જે છે એ હાઇબ્રિડાઇઝેશનના પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જોઈએ તો આ રીતે આવશે તો હવે તમે નાવ યુ કેન સી ધેટ એઝ વી ગો ડાઉન બોન્ડ લેન્થ ડિક્રીઝિસ શું કામ તો કે અહીંયા sp3 હાઇબ્રિડાઇઝેશન છે 25% પ્લસ 25% અહીંયા sp3 sp2 25% પ્લસ 33 sp2 33 plus 33 sp and sp3 50% plus 25% sp sp2 50% plus 33% so as s character increases bond length decreases એટલે તમારે s character ચેક કરી લેવાનું રહે ને s character માટે હાઇબ્રિડાઇઝેશન તો એના ઉપરથી તમે બોન્ડ લેન્થ જે છે એના માટે તમે કહી શકશો કે which one is having more bond length and which one is having less bond length clear છે તો આ s નેચર ઉપરથી અને એ સ્ટેટમેન્ટ યાદ રાખી લેવાનું એમાં બહુ ડિટેલમાં આપણે નથી જવાનું s કેરેક્ટર જે છે ઇન્ક્રીઝ થાય એમ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇન્ક્રીઝ થાય એઝ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇન્ક્રીઝિસ બોન્ડ લેન્થ ડિક્રીઝિસ બરાબર એટલે s નેચર ઇન્ક્રીઝ થાય એમ બોન્ડ લેન્થ ડિક્રીઝ થાય આવું યાદ રાખી લેવાનું છે આપણે sigma bond is more stronger than that of pi bond and pi bond is perpendicular to sigma bond classification of organic compounds અહીંયા આપેલું છે maybe આમાં તમને સમજ નહીં પડે બહુ એકચ્યુઅલી આ આપણે આમ જોવા જઈએ ને તો ક્લાસિફિકેશન છે એ આપવું અહીંયા પડે પણ અહીંયા આગળ છે એ તકલીફ સમજવામાં પડે છે એટલે અહીંયા તમને કંઈક એવું સમજવામાં મુશ્કેલી પડે એવું લાગતું હોય ન સમજાય કે તમને કદાચ એવું લાગશે કે સર છે એ બોલી ગયા પણ સ્ટ્રક્ચર અને નામ આવશે તો એ તો મારે બોલવા જ પડશે ને એને કંઈ હું સ્ટ્રક્ચરને તો બીજું કંઈ સમજાવી ન શકું પણ આપણે IUPAC નેમિંગ કરશું અને એ કમ્પ્લીટ થશે પછી તમને આ પાછું આખું કમ્પ્લીટલી આવડી જશે સમજાઈ જશે પછી કોઈ મુશ્કેલી નહીં લાગે એમાં પણ ઇનિશિયલ સ્ટેજમાં મે બી અત્યારે હું જે તમને કરાવવા જઈ રહ્યો છું એની અંદર મુશ્કેલી પડશે એટલે એના માટે કોઈ ટેન્શન ન લેતા એને કંઈ યાદ રાખવાની એ જરૂર નથી બરાબર આપણે એક જોવું જોઈએ એટલે ક્લાસિફિકેશન છે એ જોઈ જઈએ છીએ એટલું જ છે આમાં આપણે આનાથી નેક્સ્ટ IUPAC સ્ટાર્ટ કરશું ત્યાં આગળ તમારું બધું IUPAC નેમિંગ જે છે એ પ્રોપરલી આવતું જશે ને એ આવડવું બહુ જ જરૂરી છે એટલે અહીંયા તમને હું કહી દઉં છું અગાઉ એડવાન્સમાં એટલે પછી આના રિલેટેડ કોઈ ક્વેરી ઊભી ના કરતા ક્લિયર છે ક્લાસિફિકેશનમાં મેઇનલી જે છે acyclic or open chain compounds or aliphatic compounds તો aliphatic compounds પણ કહી શકો acyclic પણ કહી શકો or open chain compounds એવું પણ કહી શકો and second is cyclic compounds so there are two types of organic compounds acyclic and cyclic acyclic compounds માં તો કે એમાં હાઇડ્રોકાર્બન્સ આવે and organic compounds which is having functional groups તો જેમાં ફંક્શનલ ગ્રુપ્સ આવતા હોય એવા ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ જે છે એ અને ફંક્શનલ ગ્રુપ બીજા કોઈ ના હોય ઇટસેલ્ફ એ આલ્કેન આલ્કીન એન્ડ આલ્કાઇન આ હોય તો એ હાઇડ્રોકાર્બન્સ તો એ ટુ ટાઈપ જે ઓપન ચેઇનની અંદર તો આટલી જ વાત આવે મેઇનલી જે
ક્લાસિફિકેશન આવે તો એ સાયક્લિક કમ્પાઉન્ડ્સમાં આવે. સાયક્લિક કમ્પાઉન્ડ્સ. તો સાયક્લિક કમ્પાઉન્ડ્સ જે છે એ સાયક્લિક કમ્પાઉન્ડ્સમાં શું આવશે તો કે હોમોસાયક્લિક, હોમોસાયક્લિક એન્ડ હિટરોસાયક્લિક, હોમોસાયક્લિક એન્ડ હિટરોસાયક્લિક. હોમોસાયક્લિકમાં અગેન એલિસાયક્લિક, જે એલિફેટિક હતું એ જ સેમ એના જેવું એલિસાયક્લિક. અને હોમોસાયક્લિકમાં એલિસાયક્લિક એન્ડ એરોમેટિક. બરાબર, આ રોમેન્ટિક નથી હો, એરોમેટિક છે. અને અગેન એરોમેટિક જે છે એમાં પણ પાછા તમે એને ક્લાસિફાઈડ કરી શકો બેન્ઝેનોઇડ એન્ડ નોન બેન્ઝેનોઇડ. આ કયું આવે? બેન્ઝેનોઇડ અને નોન બેન્ઝેનોઇડ. આવું થશે, બેન્ઝેનોઇડ એન્ડ નોન બેન્ઝેનોઇડ. બરાબર. એલિસાયક્લિક ઓકે, આપણે પછી આગળ ઉપર જ વાત કરીએ. હિટરોસાયક્લિકમાં સેમ વે એલિસાયક્લિક આવશે, એલિસાયક્લિક અને એરોમેટિક આવશે. બરાબર. તો આ એનું ક્લાસિફિકેશન થયું. આપણે અગેન આ જે ક્લાસિફિકેશન છે એના રિગાર્ડિંગ એક્ઝામ્પલ્સ છે એ જોતા જઈએ. Acyclic compounds, organic compounds that do not contain ring structure, closed chain structure ન હોય, are called acyclic or open chain compounds. These are also known as aliphatic compounds because some of the important members of this class were originally derived from fats, and Greek word aliphatos means fat. Fat આપણે જેને કહીએ છીએ, ફેટ જે છે એનું ગ્રીક વર્ડ હતો એલિફેટોઝ, અને એલિફેટોઝ ઉપરથી એલિફેટિક એમ વર્ડ છે એ ડિરાઈવ થયો. એટલે એ રીતે આપણે એમ કહી શકીએ કે એ સાયક્લિક મીન્સ ઓપન ચેઇન સ્ટ્રક્ચર. તો એ ઓપન ચેઇન સ્ટ્રક્ચર જે છે એ કયા કયા આવે તો હમણાં જ આપણે વાત કરતા હતા ઇથેન છે, તો ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન, તો આ બધા ઇથીન, પ્રોપીન, બ્યુટીન કે ઇથાઇન, પેન્ટાઇન, હેક્ઝાઇન, હેપ્ટાઇન, આવા બધા જે ઓપન ચેઇન સ્ટ્રક્ચર્સ છે તો એ ઓપન ચેઇન સ્ટ્રક્ચર્સ છે એ શામાં આવશે? એ એલિસાયક્લિક કમ્પાઉન્ડ્સમાં આવશે. એસાયક્લિક ઓર ઓપન ચેઇન સ્ટ્રક્ચરની અંદર એન બ્યુટેન, બ્યુટ 2 ઇન, તો આ ટાઈપના કમ્પાઉન્ડ્સ જે છે CH3, CH2, CH2, CH3, એન બ્યુટેન કે CH3, CH ડબલ બોન્ડ, CH બોન્ડ, CH3, બ્યુટ 2 ઇન, તો આ જે છે એ શું થયા? ઓપન ચેઇન સ્ટ્રક્ચર થયા, એસાયક્લિક ઓર ઓપન ચેઇન કમ્પાઉન્ડ્સ. એમાં પાછા વન ઓર મોર ધેન વન ફંક્શનલ ગ્રુપ પ્રેઝન્ટ હોય એવા ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સમાં, ફોર એક્ઝામ્પલ તો કે CH3, CHO તો આલ્ડિહાઇડ છે. બરાબર. કાર્બોક્સિલિક એસિડ CH3C ડબલ બોન્ડ O બોન્ડ OH એસિટિક એસિડ છે, ઇથેનોઇક એસિડ કયો. બરાબર. તો આ ફંક્શનલ ગ્રુપ્સ નાઇટ્રો હોય, હેલોજન હોય, બરાબર, સલ્ફોનિક એસિડ છે, આવા ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફંક્શનલ ગ્રુપ્સ છે, તો એવા પ્રેઝન્ટ હોય એ ટાઈપના ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ. સાયક્લિક કમ્પાઉન્ડ્સની વાત કરીએ તો એમાં હોમોસાયક્લિક ઓર કાર્બોસાયક્લિક. શું આવે? હોમોસાયક્લિક. તો હોમોસાયક્લિક કમ્પાઉન્ડ્સમાં ધ સાયક્લિક સ્ટ્રક્ચર મેડ ઓફ ઓનલી કાર્બન એટમ્સ. તો ઓનલી કાર્બન એટમ્સ થી જે સ્ટ્રક્ચર, સાયક્લિક સ્ટ્રક્ચરની અંદર કાર્બન એટમ જ હોય તો એ શું કહેવાય? હોમોસાયક્લિક. ઓર બેન્ઝીન, બેન્ઝીન, તો એ શું થઈ ગયા? હોમોસાયક્લિક કમ્પાઉન્ડ્સ થયા. ઓકે. આમાં પાછું આપણે એલિસાયક્લિક કમ્પાઉન્ડ્સ, તો સાયક્લો અહીંયા આગળ સાયક્લિક કમ્પાઉન્ડ છે એટલે એમાં પ્રિફિક્સ તરીકે શું આવે? સાયક્લો આવે. એન્ડ 1, 2 એન્ડ 3 કાર્બન્સ, 3 કાર્બન્સ અને સિંગલ બોન્ડ છે તો એને શું કહેવાય? પ્રોપેન. સાયક્લો પ્રોપેન આમ થાય. આમાં શું થશે? ઓકે, એલિસાયક્લિક કમ્પાઉન્ડ્સ છે તો એમાં સાયક્લો પ્રોપેન, સાયક્લો બ્યુટેન એ આવશે, બેન્ઝીન નહીં આવે એની અંદર.
બરાબર. બેન્ઝીન શેમાં આવશે? એરોમેટિક કમ્પાઉન્ડ્સની અંદર આવશે. પછી જુઓ તો સાયક્લોપ્રોપીન છે, સાયક્લોબ્યુટીન છે, તો એ બધા પણ શેમાં આવશે? એલિસાયક્લિક કમ્પાઉન્ડ્સમાં આવશે. પછી સાયક્લોપેન્ટેન, સાયક્લોહેક્ઝેન, આ પણ એલિસાયક્લિક કમ્પાઉન્ડ્સમાં આવશે. બેન્ઝેનોઇડ એરોમેટિક કમ્પાઉન્ડ્સ, compounds that possess one or more benzene rings are known as benzenoid aromatic compounds. તો benzenoid means કે બેન્ઝીન રિંગ possess કરતા હોય એવા જે એરોમેટિક કમ્પાઉન્ડ્સ છે એ શું કહેવાય? બેન્ઝેનોઇડ્સ. એટલે ફોર એક્ઝામ્પલ લઈએ તો બેન્ઝીન છે, બેન્ઝીન ઉપર મિથાઇલ CH3 હોય તો એને ટોલ્યુઇન કહેવાય, તો ટોલ્યુઇન છે. બરાબર. નાઇટ્રોબેન્ઝીન છે, બેન્ઝીન ઉપર NO2 હોય તો, બેન્ઝીન ઉપર OH હોય તો ફિનોલ કહેવાય. બેન્ઝીન ઉપર NH2 હોય એનિલિન, બેન્ઝીન ઉપર CHO હોય બેન્ઝાલ્ડિહાઇડ. નેપ્થેલિન, if two benzene ring attached with each other then it is, but it is in this way only. આ રીતે હોય. બરાબર. તો આને શું કહેશું? નેપ્થેલિન. 3 બેન્ઝીન રિંગ આવે તો એન્થ્રેસીન આવશે. તો એ બાયસાયક્લિક એન્ડ ટ્રાયસાયક્લિક એરોમેટિક કમ્પાઉન્ડ્સ થયા. આ બધા બેન્ઝેનોઇડ્સ થયા. બેન્ઝીન જે રિંગ છે એ પોઝેસ કરતા હોય. બાયફિનાઇલ ઓર ડાયફિનાઇલ, 2 બેન્ઝીન રિંગ attached with single bond. Terphenyl, 3 benzene rings attached with single bond, તો terphenyl. Non-benzenoid aromatic compounds, non-benzenoid aromatic compounds માં ટ્રોપોન, ટ્રોપોલોન, એઝ્યુલિન, તો આ બધા કેવા છે? નોન બેન્ઝેનોઇડ. હવે બેન્ઝેનોઇડ શું છે કે એરોમેટિક કમ્પાઉન્ડ્સ શું છે, આ બધી મેટર્સ છે એ આપણે આગળ ઉપર લર્ન કરવાના છીએ. એટલે હું અત્યારે તમને કંઈ કહેતો નથી, ખાલી બોલી જ જાઉં છું. એટલે હું બોલી જ જાઉં છું. બરાબર. કારણ કે આપણે એને આગળ ઉપર લર્ન કરવાનું છે. અહીંયા તો ખાલી ક્લાસિફિકેશનના પોઈન્ટ ઓફ વ્યૂ તમને એના એક્ઝામ્પલ્સ આપેલા છે. હિટરોસાયક્લિક કમ્પાઉન્ડ્સ, સાયક્લિક કમ્પાઉન્ડ્સ વિચ કન્ટેન કાર્બન, હાઇડ્રોજન એન્ડ એટમ્સ લાઇક ઓક્સિજન, સલ્ફર, નાઇટ્રોજન. તો સાયક્લિક રિંગમાં કાર્બન સિવાય જો નાઇટ્રોજન, ઓક્સિજન, સલ્ફર આવા એટમ આવતા હોય તો એ ટાઈપના કમ્પાઉન્ડ્સ છે એ શું કહેવાય? હિટરોસાયક્લિક. ફોર એક્ઝામ્પલ અહીંયા CH2 બોન્ડ CH2 બોન્ડ CH2 CH2 બોન્ડ O આમ હોય. બરાબર. કે આવું હોય. બરાબર. તો આને કહેવાય ઓક્સાસાયક્લોપ્રોપેન. 3 કાર્બન્સ છે ને, અરે સોરી 3 એટમ્સ છે સાયક્લિક રિંગમાં, એટલે એને પ્રોપેન એવું કહે છે. અથવા તો ઓક્સિરેન કહેવામાં આવે છે. ઓક્સાસાયક્લોપેન્ટેન. બરાબર. તો ઓક્સાસાયક્લોપેન્ટેન ની અંદર CH2 બોન્ડ CH2 બોન્ડ આ રીતે આવશે. વચ્ચે બોન્ડ ના આવે, આ રીતે આવશે. તો આ ઓક્સાસાયક્લોપેન્ટેન ઓર ટેટ્રાહાઇડ્રોફ્યુરાન. ઇટ ઇઝ ઓલ્સો ઇટ્સ well known name is tetrahydrofuran, THF, tetrahydrofuran. So these are the examples of alicyclic heterocyclic compounds. Pyrrolidine, NH આવતું હોય, અહીંયા આગળ NH મૂકી દઉં તો pyrrolidine. બરાબર. 6 કાર્બન એટલે સોરી 6 મેમ્બર્ડ રિંગમાં NH આવતું હોય તો piperidine, એમાં ડબલ બોન્ડ નથી. એરોમેટિક હિટ્રોસાયક્લિક કમ્પાઉન્ડ્સ, તો એરોમેટિક હિટ્રોસાયક્લિક કમ્પાઉન્ડ્સની અંદર ફ્યુરાન છે. તો ફ્યુરાન જે છે CH બોન્ડ CH ડબલ બોન્ડ CH ડબલ બોન્ડ CH આ રીતે આવે તો ઇટ ઇઝ નોન એઝ ફ્યુરાન. ઇટ ઇઝ એરોમેટિક કમ્પાઉન્ડ બટ હિટ્રોસાયક્લિક એરોમેટિક. કારણ કે આમાં કાર્બન સિવાય શું આવી જાય છે? ઓક્સિજન રિંગમાં છે. બરાબર. એવી રીતે NH હોય સેમ
આમ આવશે NH હોય તો પાયરોલ કહેવાય, બરાબર. એમ પિરિડીન આવે, સપોઝ કે આ રીતે હું લખું, N છે, ઇટ ઇઝ પિરિડીન. તો આ ટાઈપના હિટ્રોસાયક્લિક એરોમેટિક કમ્પાઉન્ડ્સ છે, ઓર એરોમેટિક હિટ્રોસાયક્લિક કમ્પાઉન્ડ્સ છે. થાયોફિન છે, ક્વિનોલિન છે. ઓકે, નાઉ rules for naming of simple saturated hydrocarbon. તો આ આપણું મેઇન ટાર્ગેટ છે IUPSC ની અંદર. તો અહીંયા આગળ word root, determine the word root which denotes the number of carbon atoms present in the chain. એટલે તમારે તો સૌથી પહેલા એ વર્ડ રૂટ તમારે ફાઇન્ડ આઉટ કરવાનો. શેના ઉપરથી થાય? તો કે નંબર ઓફ કાર્બન્સ ઉપરથી. નંબર ઓફ કાર્બન્સ જે છે, તો 1 કાર્બન હોય, દેટ ઇઝ મિથ, બરાબર. આ બધા ગ્રીક વર્ડ્સ છે, એટલે એ રૂટ વર્ડ જે છે. 2 કાર્બન્સ હોય, દેન ઇથ, 3 કાર્બન્સ, પ્રોપ, 4 કાર્બન, ब्यूट, 5 कार्बन, पेंट, 6 कार्बन, हेक्स, 7 कार्बन, हेप्ट, 8 कार्बन, ऑक्ट, 9 कार्बन, नॉन एंड 10 कार्बन डेक. પછી 11 કાર્બન હોય તો અનડેક છે, 12 કાર્બન હોય તો ડોડેક છે, 13 કાર્બન હોય તો ટ્રાયડેક છે. તો આ બધું, બટ અનડેક કે ડોડેક સુધીમાં તો આપણે કાર્યક્રમ પૂરો થઈ જશે. આપણે ત્યાં સુધી ઇવન 10 કાર્બન સુધી નથી જવું પડતું. મેક્સિમમ 8 કાર્બન સુધીનું નોર્મલી આવતું હોય છે. IUPSCની અંદર આપણે અમુક જગ્યાએ મે બી એટલું આવશે, શું, અનડેક અરે ડેકેન સુધીનું, 10 કાર્બન સુધીનું આવશે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણને આ એક તો બરાબર મગજમાં ફિટ હોવું જોઈએ. નેક્સ્ટ જે છે એમાં આપણે આલ્કેન સિરીઝ છે એ લર્ન કરીએ. અત્યારે we know very well that carbon, it is having its valency is 4. That means carbon form 4 bonds. Carbon form 4 bonds. તો એના ઉપરથી આપણે સ્ટ્રક્ચર જે છે એ ડ્રો કરશું for alkane compounds. Alkane. The word root means number of carbons પ્રમાણે જે આવે, plus ANEN. તો એ રીતે આપણે, for example, CH4, that means only 1 carbon is there. Meth plus N, methane. CH3 bond CH3, 2 carbons means eth plus N, ethane. CH3 CH2 CH3, 3 carbons, propane, 4 carbons, butane, 5 carbons, pentane, hexane, heptane, octane, nonane, decane. So in this way we can IUPSC naming. તો અહીંયા આગળ આપણે નંબર ઓફ કાર્બન્સ પ્રમાણે, તો અહીંયા આગળ હું તમને આમ પણ કહીશ કે વેલેન્સી 4 થાય છે. એવું એટલા માટે કહું છું કે જ્યારે સ્ટ્રક્ચર ડ્રો કરતા હોઈએ છે ત્યારે નંબર ઓફ સ્ટુડન્ટ્સ એમાં વેલેન્સી જે છે એ વેલેન્સીમાં ગડબડ કરી નાખે છે. ક્યારેક 4 ની 3 થઈ જતી હોય, ક્યારેક 4 ની બદલે 5 કે 6 થઈ જતી હોય. ભાઈ કાર્બન જે છે એની વેલેન્સી ફિક્સ છે, એ 4 બોન્ડ્સ ફોર્મ કરે, બરાબર. એટલે ઘણા તો 5 કે 6 કરી નાખે છે. તમારે કેટલા બોન્ડ ફોર્મ કરવાના છે એ અહીંયા નથી લખવાનું, કાર્બનના બોન્ડ જ લખવાના છે. એન્ડ ઇટ ઇઝ ફિક્સ્ડ 4 બોન્ડ્સ ઓનલી, બરાબર. એટલે એ યાદ રાખો. તો અહીંયા આગળ આપણે આમ પણ કહી શકીએ CH4 મિથેન, CH3 બોન્ડ CH3, આમ પણ કહી શકીએ C2H6, 2 કાર્બન્સ છે તો ઇથેન. નાઉ from 3 carbon, let's see, 3 carbon. તો આલ્કેન કમ્પાઉન્ડ્સમાં સિંગલ બોન્ડ જ હોય, તો કાર્બન કાર્બન વચ્ચે તો સિંગલ બોન્ડ જ છે. હવે હાઇડ્રોકાર્બન છે, આલ્કેન છે,
that means કે રિમેનિંગ જે વેલેન્સીસ છે એ હાઇડ્રોજનથી કમ્પ્લીટ કરવાની છે. Now see, this carbon is having one single bond, that means remaining 3 bonds with hydrogen. This carbon is having 2 bonds, then that means remaining 2 is with hydrogen. Again one bond means CH3, so CH3, CH2, CH3. 3 carbons and single bonded carbons, that means it is type of alkane. 3 carbons means prop plus N propane, it is propane. 4 carbons, C આ રીતે બરાબર. તો અહીંયા C સિંગલ બોન્ડ C, C સિંગલ બોન્ડ C, સિંગલ બોન્ડ C. અહીંયા C સિંગલ બોન્ડ C, તો આ સિંગલ બોન્ડ છે તો રિમેનિંગ 3 bonds with the help of hydrogen, CH3 bond. અહીંયા શું થશે? CH2, CH2, CH3. So 4 carbons means but, plus all carbons are single bonded, that means but plus N, butane. It is butane. 5 carbons હોય તો આ રીતે આવશે. અહીંયા આગળ કાર્બન, તો રિમેનિંગ હાઇડ્રોજન ઇઝ 1 bond is there, then CH3. 2 carbons means CH2, CH2, CH2 and CH3. So there are 5 carbons, all carbons having single bond overall, and that means pent plus N, pentane. અપ ટુ 10 કાર્બન તમારે આ રીતે સ્ટ્રક્ચર જે છે એ સ્ટ્રક્ચર ડ્રો કરી અને એના નેમિંગ જે છે એ લખવાના છે. વન મોર ઇમ્પોર્ટન્ટ થિંગ, ફ્રોમ 4 કાર્બન્સ ઓનવર્ડ્સ you should write N butane, N pentane. N means normal, that means this carbon chain is linear, there is no branching. It shows that there is no branching. Branching નથી એ શો કરવા માટે N butane, N pentane, N hexane, N heptane, N octane એમ થશે. ક્લિયર છે? તો આટલું તમારે કમ્પ્લીટ કરવાનું છે. એટલે એવું સમજો કે હોમવર્કની અંદર આ છે. આપણે આલ્કીન અને આલ્કાઇન માટેની વાત જે છે એ તો નેક્સ્ટ લેક્ચરમાં જ કરશું. આલ્કીન હશે તો ડબલ બોન્ડ છે તો ઇન સફિક્સ આવશે, વર્ડ રૂટ પ્લસ સફિક્સ જે આવશે એ ઇન આવશે. આલ્કાઇન હશે સી ટ્રિપલ બોન્ડ સી, તો એમાં આઇન આવશે, સફિક્સ જે આવશે એ. બરાબર? ઓકે, તો અહીંયા આગળ આપણે આપણું આ લેક્ચર જે છે એ કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર વધારે જે કંઈ એક્ઝામ્પલ્સ સાથે અને વધારે નવા નવા રૂલ છે. હવે ડે બાય ડે તમે નેક્સ્ટ લેક્ચર અગેન એન્ડ અગેન તો તમે રૂલ્સ છે એ લર્ન કરતા જશો. એટલે તમારે એ રૂલ્સ છે એ પ્રોપરલી લર્ન કરવા પડશે. અપ ટુ 10 કાર્બન સુધીના સ્ટ્રક્ચર છે એ તમારે સ્ટ્રક્ચર રાઇટ ડાઉન કરવાના. સાથે સાથે એ ખાસ જોવાનું કે એમાં નંબર ઓફ બોન્ડ્સ જે છે એ 4 જ થવા જોઈએ. ઈચ કાર્બન ઇઝ હેવિંગ ઓનલી 4 બોન્ડ્સ, તો એ પણ ધ્યાન રાખવાનું છે. બરાબર? અને એનું નેમિંગ જે છે તો આ એક કોમન તમારે યાદ રાખી લેવાનું, તો તમને વાંધો નહીં આવે. ઓકે, વિશ યુ ઓલ ધ બેસ્ટ. બરાબર? મહેનત કરતા રહેજો. બરાબર? મહેનત કર્યા વગર કંઈ જ મળવાનું નથી. ખૂબ મહેનત કરવાની છે, તો જ આપણે રિઝલ્ટ જે છે એ સારું પ્રોડ્યુસ કરી શકશું. બરાબર? અને રિવિઝન છે એ કરતા રહેવાનું છે. ઓકે.